गुड मॉर्निंग स्टूडेंट्स, स्टैंडर्ड 4 सब्जेक्ट गुजराती। गुजराती विषय में लास्ट टाइम आपने चैप्टर 8 पत्र लखवानी मजा आ पाठन रीडिंग करू हतु। तो आपने पत्र केवी रीते लखी सकिए, ते पत्र लखती भी राय शू शू ध्यान में राखव जो ये आज आपने विस्तार थी समझवाना छे। पत्र लखनारे पोताना नाम सरनामू तथा तारीख पत्रना मथाड़े जमनी बाजुए लखवा। आपने जेमने पत्र लखता होइए तेमने योग्य संबोधन करवू। आपनाथी मोटा होय तेमने पूज्य के आदरणीय अने मित्र के सरखी उम्रनी व्यक्ति माटे प्रिय के स्नेही एवं लखी सकाय। संबोधन पछीनी अलग लीटी में योग्य विवेक वचन लखवू, जेम के वडीलो माटे सादर प्रणाम अने मित्रों माटे स्नेह भरी याद लखी सकाय। आ पछी फकरो पाड़ीने जे कारणसर पत्र लख्यो होय ते विषे लखवू। पत्रना अंत भागमां विदाय वचन लखवानुं होय छे, जेम के लिखितन स्नेहादीन रेशमाना नमस्कार। आम अहीं पत्र पूरो थयो कहेवाय। ते पछी परबीड़िया के कवर पर पत्र मेळवनारना पूरा नाम सरनामू पिनकोड नंबर सहित लखवा जोईए। तेनी बीजी बाजुए पत्र लखनारना नाम सरनामू होय। पिनकोड नंबर जो तमने ना खबर होय तो तमे तमारा मम्मी के पप्पा ने पूछीने जाणी लेजो। हो बाल दोस्तों, पत्र लेखन में बीजी पण केटली काळजी राखीए तो आपने लखेल पत्र बीजाने वाँचवानी मजा आवे। शू काळजी राखवी जोईए, वाँचो जोईए। लखाणना बधा ज अक्षरो मरोड़दार व्यवस्थित अने योग्य रीते लखायेला होय। बधा ज अक्षरो अने शब्दों आड़ी सीधी लीटी में लखेला होय। बे अक्षर वच्चे, बे शब्द वच्चे, तेमज बे लीटी वच्चे योग्य एक सरखू अंतर राखेलू होय। अक्षरो घूंटेला जाड़ा पातळा न होय के लखाण में छेक छेक न होय। अक्षरोनो वळांक एक सरखो ज होय। विराम चिन्होनो योग्य उपयोग थयो होय। लेखन में भाषाकीय भूलो न होय। पत्र में पोताना विचारों ने स्पष्ट अने सरल रीते रजू करेला होवा जोईए। मारो आ पत्र वाँचीने तमे पण मने पत्र लखजो। वेकेशन में तमे कई कई प्रवृत्तियों करी ते विषे तो खास लखजो। जे विद्यार्थीओना पत्रों मने मळशे ते बधा ज पत्रों वेकेशन पछी हूँ निशाळमां लई आवीश। अत्यारे विज्ञानी युगमां मोबाइल कम्प्यूटर अने ईमेलनो वपराश खूब वधी गयो छे, जेथी आपने पत्रों खूब ओछा लखाय छे। छताय खुल्ला मने मोकळासथी पत्र लखवानी अने आवा पत्रों वाँचवानी मजा तो कई और ज होय छे। तमारा वडीलोने मारा वंदन कहजो। तमे सदाय आनंदमां रहो तेवी शुभेच्छा पाठवू छू। लिखितन अशोक सोमपुराना आशीष। स्टूडेंट्स, हवे आपने शब्द समझूती अने स्वाध्यायना शब्दों समझिए। तो पहला आपने शब्द समझूतीना शब्दों समझी लीए। संबोधन तो बोलावा वपरातो शब्द सादर का तो आदर साथे। पिनकोड, आ पिनकोड नंबरनी मैं बात करी थी ने तमने, पिनकोड तो पिनकोड शू छे तो पोस्टल इंडेक्स नंबर कहवाय। एने शू कहवाय? पोस्टल इंडेक्स नंबर। जे केटला आंकड़ानो होय छे जुओ, जोई 6 आंकड़ानो। केटला? 6 आंकड़ानो। भाषाकीय भूलो तो भाषाने लगती भूलो। मोकळासथी एटले के खुल्ला मनथी संकोच राख्या विना, अने लिखितंग एटले के पत्र जेने लख्यो होय ते, बराबर ने। हवे आपने स्वाध्यायना प्रश्नों समझिए, जेमां पहलो प्रश्न जे आप्यो छे आपणने, नीचेना प्रश्नना उत्तर एक एक वाक्यमां लखो। तो पहलो प्रश्न जे छे ए आपने समझी लईए। तो पहलो प्रश्न शुं छे जुओ जो स्टूडेंट्स टेक्स्टबुकमां। हां, અને મારી સાથે તમે લખતા રહેજો। હા, અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવે છે? બરાબર, તો એનો આન્સર લખીએ। અશોકભાઈ બાળકોને હસતા હસાવતા શીખવે છે। ક્વેશ્ચન નંબર 2 જોઈએ। દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? તો એનો આન્સર છે, દિવાળીમાં મીઠાઈઓ ખાઈને મોજ કરવાની છે। થર્ડ નંબરનો ક્વેશ્ચન, વડીલને કયા શબ્દોથી સંબોધન થાય છે? વડીલને સાદર પ્રણામ, પૂજ્ય, આદરણીય વગેરે શબ્દોથી સંબોધન કરી શકાય છે। 4, પત્રના અંતે શું લખાય છે? તો પત્રના અંત ભાગમાં વિદાય વચન લખાય, જેમ કે લિખિતન સ્નેહાધીન રેશમાના નમસ્કાર। આગળ ક્વેશ્ચન નંબર 2 છે જે આપણે જોવાનું છે। ક્વેશ્ચન નંબર 2માં
પત્ર લેખનમાં શી શી કાળજી લેવી જોઈએ, આપણે જ્યારે પત્ર લખતા હોઈએ ત્યારે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ, એ આપણે રીડિંગ તો કર્યું પણ એને ઉત્તર રીતે આન્સર રીતે કેવી રીતે લખી શકીએ તે જોઈએ. પત્ર લેખન કરતી વખતે નીચે મુજબ કાળજી લેવી જોઈએ. એક, લખાણના બધા જ અક્ષરો મરોડદાર યોગ્ય રીતે લખાયેલા હોવા જોઈએ. સેકન્ડ, બધા જ શબ્દો સીધી લીટીમાં લખેલા હોય, શબ્દ શબ્દ વચ્ચે યોગ્ય અંતર રાખેલું હોવું જોઈએ, લખાણમાં છેકછાક ન હોય, વિરામ ચિહ્નોનો યોગ્ય રીતે ઉપયોગ થયો હોય, લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય. બરાબર ને? આવી ઘણી કાળજી આપણે રાખવી જોઈએ. આગળ જુઓ, ક્વેશ્ચન નંબર 3 આપણને આપેલું છે, જેમાં શું કહેવા માગે છે કે તમારા ઘરે આવેલ જૂનો પત્ર વર્ગમાં લઈ આવો. તમારા ઘરે કોઈનો પત્ર આવે હોય તો એ લઈ લો અને પછી નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. ચલો એ પત્ર લઈ લો, જોઈ પત્ર શોધો જોઈ. બરાબર ને? ચલો હવે પ્રશ્નોના આન્સર આપણે જોઈએ. પત્ર કોણે લખ્યો છે, ક્યાંથી ખબર પડશે આ પત્ર કોણે લખ્યો છે? તેની જમણી બાજુએ જુઓ, કોણે પત્ર લખ્યો છે એટલે તરત જ આપણને ખબર પડશે કે આ પત્ર કોણે લખ્યો છે, અશોક સોમપુરાએ કે રાહુલે. બરાબર? ત્યાં એનું નામ લખેલું હશે. સેકન્ડ ક્વેશ્ચન, પત્ર પર કયું સરનામું છે, તો એ સરનામું આપણને એના નામની નીચે જ બરાબર જમણી બાજુએ મળી જશે. બરાબર ને? જે આપણે લેસનમાં શરૂઆતમાં જોયું હતું. બરાબર ને? કે અશોકભાઈ બી સોમપુરા, પછી B26 અંબિકા સોસાયટી, પેજ નંબર 41 પર જુઓ. B26 અંબિકા સોસાયટી, મુવીનગર, જિલ્લો વડોદરા, તારીખ 20-10-2013. આવું એડ્રેસ તમારા પત્રમાં પણ હશે. બરાબર? થર્ડ ક્વેશ્ચન, પત્ર પર કઈ તારીખ લખેલી છે, તો અહીં જુઓ આપણને પેજ નંબર 41 પર જે તારીખ આપી છે 20-10-2013 છે. એવું તમારા પત્રમાં કઈ તારીખ છે એ શોધવાનું છે. ફોર્થ ક્વેશ્ચન, પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો અને તારીખ વંચાય તો લખો. બરાબર? પોસ્ટ ઓફિસનો સિક્કો છે કે નહીં એ હા કે નામાં જવાબ આપવાનો છે. આગળ ક્વેશ્ચન નંબર 4, નીચેના દરેક શબ્દ વિશે એક બે વાક્ય લખો. બરાબર ને? તમારી જાતે આ વાક્યો લખવાના છે. બરાબર? કેવા વાક્યો લખી શકાય ચાલો આપણે જોઈએ. પહેલો શબ્દ છે ટપાલી. તો ટપાલી માટે કેવો વાક્ય બને? જેમ કે ટપાલી ટપાલ ઘરે ઘરે પહોંચાડે છે. આ સિવાય તમને કોઈ વાક્ય આવડતું હોય તો તમે પણ બનાવી શકો છો. સેકન્ડ વર્ડ છે કમ્પ્યુટર. કમ્પ્યુટર માટે તો ઘણા બધા વાક્યો બને. બરાબર ને? પણ અહીં એક ઉદાહરણ રૂપે જે વાક્ય છે એ જોઈએ. કમ્પ્યુટર જ્ઞાનની બારીઓ ખોલે છે. બરાબર? થર્ડ, મોબાઈલ. મોબાઈલ તો તમારા હાથમાં હવે તો દરરોજ હોય છે જ. દરરોજ તમે સ્કૂલના વિડીયો જુઓ જ છો. બરાબર ને? તો મોબાઈલ માટે કેવું વાક્ય બની શકે વિચારો જોઈ. ચલો હું એક ઉદાહરણ આપું. મોબાઈલ ખૂબ જ ઉપયોગી સાધન છે. બરાબર ને? આવું એક વાક્ય બનાવવાનું. આવું આના સિવાય અન્ય વાક્ય પણ તમને જો આવડતું હોય તો તમે બનાવજો. બરાબર? ફોરવર્ડ, ટપાલ પેટી. તો એનું વાક્ય કેવું હોય? ટપાલ પેટીમાં ઘણા પત્રો છે. બરાબર ને? આગળ આપણે એક પાંચમો વર્ડ છે. કયો વર્ડ છે જુઓ જો ટેક્સ્ટબુકમાં? કબૂતર. કયો વર્ડ છે? કબૂતર વર્ડ. મળ્યો ને તમને? તો કબૂતર માટે કેવું વાક્ય આપણે બનાવી શકીએ? હા વિચારો જોઈ. કબૂતર વૃક્ષ પર બેઠું છે. બરાબર ને? ચાલે ને આવું વાક્ય? ચાલે જ ને? તો તમે પણ બીજું વાક્ય બનાવજો. આગળ ક્વેશ્ચન નંબર 5 છે. જુઓ, નીચેના વાક્ય કોણ બોલે છે તે લખો અને વાક્યોનું અનુલેખન કરો. સાહેબ પત્ર કેવી રીતે લખાય? ચાલો આ વાક્ય કોણ બોલે છે તમે ટેક્સ્ટબુકમાં શોધી કાઢો જોઈ. જો 41 પેજ પર આપ્યું છે આપણને. મળ્યું? હા છે ત્યાં જુઓ જોઈ. પત્ર કેવી રીતે લખાય ત્રીજી લાઈનમાં જુઓ. વસંત કહે છે. કોણ કહે છે? આ વાક્ય વસંત કહે છે. મળ્યું? ત્રીજી લાઈનમાં વસંત કહે, સાહેબ પત્ર કેવી રીતે લખાય. મળી ગયું ને? તો આ વાક્યનો જવાબ શું આવશે? આ વાક્ય વસંત બોલે છે અને આ વાક્ય કોપી નીચે કરવાનું છે. એવી જ રીતના દરેક વાક્યો નીચે કોપી કરીને લખવાના છે અને આ વાક્ય કોણ બોલે છે તે શોધી કાઢવાનું છે, જે તમે જાતે કરજો. આગળ ક્વેશ્ચન નંબર 6 આપ્યો છે. પોસ્ટ ઓફિસની મુલાકાત લેવાની છે, ત્યાં શું શું મળે છે તે પૂછવાનું છે, જાણવાનું છે અને દરેકની કિંમત કેટલી છે એ નોંધવાનું છે. એટલે આપણે અહીં ફક્ત પોસ્ટ ઓફિસની મુલાકાત લેવાની છે અને ત્યાં શું શું મળે છે તે લખવાનું છે, જે તમે તમારા મમ્મી કે પપ્પાને પૂછીને લખજો. આ તમારું હોમવર્ક છે. એટલે તમારે સ્ટુડન્ટ્સ હોમવર્કમાં આ પાઠનું સ્વાધ્યાય મેં જે સમજાવ્યું છે એ પ્રમાણે સુંદર અક્ષરે નોટબુકમાં લખવાનું છે, જે ધ્યાન રાખીને તમે લખજો.